हेलो स्टूडेंट, वेलकम टू आदित्य विद्यालय। आ चैनल ने लाइक करो, शेयर करो और सब्सक्राइब करो जेथी अमारा आवनारा वीडियो तमे सौथी पहेला अने झड़पथी जोई शको। आजे आपणे शुरू करीशुं नवनीत इंग्लिश प्राइमर पार्ट टू धोरण बीजा माटे। एमां पहेलुं लेसन आवे छे ध आल्फाबेट। तो आमां तमारे शुं करवानुं छे, केपिटल लेटरनो ए, पछी स्मोल लेटरनो ए, एनो उच्चार अने स्पेलिंग लखवाना छे। पहली एबीसीडीनो ए, बीजी एबीसीडीनो ए, एनो उच्चारमां ए लखवानुं अने ए एन टी आंटनो स्पेलिंग लखी अने पांच वार लखवाना छे अने पाका करवाना छे ए टू झेड सुधी। ई ज रीतना बीनो ब, बेट, सीनो क तो एनो के, डीनो ड तो એનો શું થશે ડો, ઈમાં એનો ઉચ્ચાર શું થશે ઈ થશે અને એ થશે એટલે એગ, એફમાં ફો તો એનો શું થશે ફેન, ગનો જી તો જીમાં શું લખવાનો એનો સ્પેલિંગ જી યુ એન ગન, એચ એન એચ યુ ટી હોટ અને એનો પહેલી એબીસીડી, બીજી એબીસીડી અને હ, એ રીતના તમારે એ ટુ ઝેડ સુધી લખવાનું રહેશે। પાંચ પાંચ વાર લખીને પાકું કરવાનું છે। હવે અહીંયા શું આપેલું છે, એ ટુ ઝેડ લખો। એ ટુ ઝેડ એટલે પહેલી એબીસીડી લખવાની છે અહીંયા તમારે। જે રીતના મેં લખેલી છે એ રીતના તમારે પહેલી એબીસીડી લખવાની રહેશે। એમાં એ બી સી ડી ઈ એફ જી એચ આઈ જે કે એલ એમ એન ઓ પી ક્યુ આર એસ ટી યુ વી ડબલ્યુ એક્સ વાય ને ઝેડ। કેપિટલ લેટર હંમેશા થ્રી લીટીમાં જ લખવાના રહેશે। હવે આવે છે એ ટુ ઝેડ લખો। એ ટુ ઝેડ એટલે સ્મોલ આલ્ફાબેટ લખવાની બીજી એબીસીડી। જે રીતના મેં લખેલી છે, અમુક અક્ષર ઉપર આવશે, અમુક નીચે આવશે, એ રીતના તમારે લખવાની રહેશે। ચિત્રો જોઈ એ ઈ આઈ ઓ યુ વડે ખાલી જગ્યા પૂરો। એ ઈ આઈ ઓ એટલે શું કે વોવેસ, વોવેસમાં તમારે વોવેસ મૂકીને ખાલી જગ્યા પૂરવાની છે। અહીંયા એચ એ ટી તો અહીંયા શું લખવાનું એ, અહીંયા એચ અને બ્લેન્ક્સ ખાલી જગ્યા આપેલી છે અને ટી એ પછી તો અહીં શું લખવાનું એચ યુ ટી હોટ, એલ ઈ જી લે, પી આઈ જી પી, જી યુ એન ગન, ટી ઓ પી ટો, એચ ઈ એન હેન, એ એન ટી આંટ, પી આઈ એન પિન, એમ ઓ પી મો, એચ યુ ટી હોટ, એલ ઓ જી લો, એફ એ એન ફેન, બી આઈ એન બેન, ટી એ પી ટેપ, પી આઈ એન પિન, પી ઈ એન પિન, પેનનો આવશે અહીંયા પી ઈ એન પેન, ઈ ડબલ જી એ, બી યુ એસ બસ અને એમ ઓ પી મો। આ ખાલી જગ્યામાં તમારે ખાલી એ ઈ આઈ ઓ યુ વડે જ ખાલી જગ્યા પૂરવાની રહેશે। આ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો જેથી અમારા આવનારા વિડીયો તમે સૌથી પહેલાં અને ઝડપથી જોઈશો। હવે આપણે લેસન પહેલું, એનું છેલ્લું પેજ છે, સમાન ઉચ્ચારવાળા શબ્દો લખો। અહીંયા સી એ એન કેન લખું તો તમારે અહીંયા નીચે લખવાનું છે સી એ એન કેન, એફ એ ટી ફેટ, જી ઓ ટી ગોટ, સી ઓ વાય, બી આઈ ડી, ડી આઈ પી, એ રીતના તમારે આખું પેજ પૂરું કરવાનું રહેશે। ઉપર જે સ્પેલિંગ આપ્યા છે તેની નીચે કોપી જ કરવાની છે।